વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે ઉત્તપમ બનાવવાના છીએ અને આ ઉત્તપમ રવામાંથી બનાવીશું અને એ પણ સાદા નહીં, સેન્ડવિચ ઉત્તપમ બનાવીશું જે નોર્મલ ઉત્તપમ કરતાં વધારે ટેસ્ટી છે. તો તેના માટે 1 કપ રવો લીધેલો છે, જે ઝીણો રવો આવે તે લીધેલો છે. 1 કપ દહીં, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને જરૂર પ્રમાણે પાણી. એક બાઉલ લઈશું, તેની અંદર આપણે રવો નાખીશું, દહીં નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે રવો મેં જે ઝીણો રવો આવે છે તે લીધેલો છે. બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં જરૂર પ્રમાણે થોડું થોડું પાણી નાખતા જશું અને તેનું બેટર તૈયાર કરી લઈએ. અત્યારે ખીરું આપણે થોડું ઢીલું જ રાખીશું. જ્યારે રવો થોડો પોહી જશે એટલે ખીરું થોડું ઘટ થઈ જશે. હવે આપણું બેટર એકદમ તૈયાર છે. તેને ઢાંકીને 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં તેનું સ્ટફિંગ બનાવી લઈએ. તો તેના માટે ઝીણું સમારેલું ટમેટાં લીધેલા છે 2 ચમચી, 2 ચમચી કેપ્સિકમ તેને પણ સમારીને લીધેલું છે, 2 ચમચી સમારેલી કોબી, 2 ચમચી સમારેલી ડુંગળી, 2 ચમચી કોથમીર, 2 ચમચી ટોમેટો કેચઅપ, 1/4 ટીસ્પૂન મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. એક બાઉલ લઈશું, તેમાં ડુંગળી લઈશું, કોબીજ લઈશું. વેજીટેબલ તમને જે રીતે પસંદ હોય એ રીતે લઈ શકો છો. કેપ્સિકમ, ટમેટા, કોથમીર. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, મરી પાવડર, ટમેટો કેચઅપ. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણું સ્ટફિંગ પણ તૈયાર થઈ ગયું છે. હવે 20 મિનિટ બાદ આપણું બેટર પણ તૈયાર છે. થોડું ઘટ થઈ જાય તો તેને આ રીતે થોડું લિક્વિડ રાખવું. હવે તેના ઉત્તપમ બનાવી લઈએ. હવે તવીને ગરમ થવા માટે મૂકી દીધેલી છે. તેના ઉપર થોડું તેલ લગાવી દઈએ. ખીરું પાથરીશું. જે સાઈઝનું આપણે ઉત્તપમ જોઈએ એ રીતે આપણે ફેલાવીશું. તેના ઉપર સ્ટફિંગ પાથરી દઈએ. હવે ફરી તેના ઉપર ખીરું પાથરી દઈએ. હવે તેને ઢાંકીને 2 મિનિટ માટે એકદમ સ્લો ગેસ પર થોડી વાર ચડવા દઈશું. 2 મિનિટ બાદ ચેક કરી લઈએ. ઉપર તેલ લગાવીશું થોડું. હવે પલટાવી લઈએ. હવે આપણે ફરી ઢાંકીને મીડિયમ ગેસ પર ચડવા દઈશું. ચેક કરી લઈએ. પલટાવી લઈશું. આ રીતે બંને સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીને તૈયાર કરીશું. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે ઉત્તપમ સેન્ડવિચ બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ શેકાઈ ગયું છે. તેને નીચે ઉતારી લઈએ. એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરીશું. આ ઉત્તપમ સેન્ડવિચને શેકાતા થોડી વાર લાગે છે, પણ તે 1 જ ચમચી તેલમાં તે બનીને તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે ઉત્તપમ સેન્ડવિચ. તેને આપણે કટ કરી લઈએ.
ઉત્તપમ સેન્ડવિચ તૈયાર છે. તેને મેં અત્યારે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલી છે અને તેને આપણે દહીં સાથે પણ ખાઈ શકાય છે. તો આ ઉત્તપમ સેન્ડવિચ બાળકોને તો પસંદ આવશે, પણ નાના મોટા બધાને આ જરૂરથી ભાવશે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.